આ કાળમાં પાંચ ઇન્દ્રિયોથી આપણે જીવન ચાલે છે. એમાં આપણે ખોવાયેલા અને રગવાયા અને બધી રીતે રહીએ છીએ. એમાં આ વાણીનો વ્યવહાર બહુ જ કામ કરે છે. અને વાણીના વ્યવહારના લીધે પાંચ ઇન્દ્રિયો બધી એવી જોડે જોડે એમાં આને કારણે બને છે. એટલે આપણે તમારે આજે સામાયિક કરવું છે તો આપણી બાહ્ય બોલાતી વાણી એ બાહ્ય બોલાતી વાણી એ બોલાતી વાણીથી આપણાથી આપણને જ્ઞાન મળ્યું. તો જ્ઞાન મળ્યા પછી જેને જે વર્ષે મળ્યું હોય, જ્યારે મળ્યું હોય ત્યારથી આજ સુધીમાં એ વાણી બોલાયાથી જે એના પડઘા પડ્યા હોય અને એના કારણે આપણને સ્પંદનો પડઘા રહ્યા કરતા હોય એના પ્રતિક્રમણો કરો. એટલે બોલાતી વાણી સંભળાઈ નથી એના કારણે. એટલે એ બધી એ વાણીને આપણે જ્ઞાતા દ્રષ્ટા એ રીતે પ્રતિક્રમણ કરો. એટલે પેલી બોલાતી વાણી પર આવી જાઓ. અને બોલાતી વાણી સંભળાઈ નથી એના પ્રતિક્રમણ કર્યા કરો. એને પ્રતિક્રમણ કરો અને જોડે જોડે એને જોયા કરો બે ભેગું કર્યા કરો. આજે પછી બીજા પ્રયોગમાં એને જે કંઈ બોલાતી વાણીને આપણે પોતે કેટલે અંશે સાંભળી છે કે નથી સાંભળી એ આપણા જ્ઞાતા દ્રષ્ટા પ્રયોગમાં એની તપાસ કરો. તમને સમજાશે કેટલે અંશે એ બન્યું છે નથી બન્યું તે. જો બહુ મોટા ભાગે અંશે બન્યું હોય તો સમજવું એ પુરુષાર્થ બહુ જ ખૂટે છે મોટો. તો પછી એમાં લાગી જ જવું પડશે. અત્યારે એ સામયિકો કામમાં લાગે નહીં. તાત્કાલિક સામયિક ત્યારે કામમાં લાગે કે જ્યારે આપણે પુરુષાર્થમાં જ્યારે કંઈક પ્રગતિ કરી હોય ત્યારે એવા સામયિકો હોય. ગમે તેવી ગોઠવણીથી કામમાં નહીં લાગે. એટલે અત્યારે આ વાણી ઉપર કરો. ખરી રીતે તો ઇન્દ્રિયો અને 5 સ્થૂલમાં જ લેવું જોઈએ, પણ વાણી ઉપર કરો. સામાયિકો ગમે તેમ ગોઠવાતા લાગે છે બધા. દરેકનું એની પાસે વિજ્ઞાન રહેલું છે સામાયિકનું. અને વ્યક્તિગત દરેકનું નોખું હોય છે. એટલે સામાયિક પ્રયોગ તો વ્યક્તિગત છે, સામૂહિક હોઈ શકે નહીં ખરી રીતે તો. પરંતુ અત્યારે શિબિર જેવા બેઠા છીએ એટલે શિબિરમાં એક વસ્તુ બને કે એનો બધાનો જે સામાયિકમાં ઓરા ભેગો થાય છે ને એ ઓરા બહુ કામ કરે. એ એક બહુ મોટો ફાયદો મળે છે. એટલે ઓરામાં પ્રત્યેકે અંદર પોતાની ગોઠવણી વાણીના લેવલે એ કયા લેવલે મારે સામાયિક ગોઠવવાનું છે હું ગોઠવી લઉં છું. એ પ્રકારની વિધિ બોલાવે છૂટાપણાની વાણીના લેવલની બોલાવે. બોલો બધા કહો. જે કઈ રીતે બોલાવી છે કહો. બોલાતી વાણી પર બોલાવી છે તો બોલાતી વાણી પર આ વિધિ બોલાવો તમે. પણ એના જ્ઞાતા દ્રષ્ટા રહો અને એના જે કંઈ એ હોય એની કમ્પ્લીટ હતા એને પડઘાઓ પડ્યા હોય ના હોય શું એ બધું પણ જ્ઞાતા દ્રષ્ટા રહ્યા કરો. એટલે પછી એમાંથી પ્રતિક્રમણો ખૂટતા બધા ખબર પડતી જશે અને એમાં સખત લાગી જવું પડશે તમારે. એટલે પ્રતિક્રમણોમાં લાગી જવામાં તમને લાગે એ તમારું પોતાનું વ્યક્તિગત બધાનું કામ છે. એ ખાસ કરજો, બહુ જ જરૂરનું છે. એટલે બોલાતી વાણીમાંથી પછી એને સંભળાતામાં આવવા ધીમે ધીમે એ ખાસ જરૂર. સમજ્યા? કરો એ રીતની વિધિ કરાવો તમે. જે બોલાતી વાણી છે એ આપણને સંભળાઈ નથી અને સંભળાઈ છે તે બંને રીતે બોલાતી વાણીના વિશેના પ્રતિક્રમણ અને એના જ્ઞાતા દ્રષ્ટા ભાવે સામયિકમાં બેસીએ છીએ. એવું તો ઘણું હશે. એ તો ખબર પડશે જ. તમને કેટલું છે ને કેટલું ની ખબર પડી જ જશે તરત જ. તમે જ્ઞાતા દ્રષ્ટા રહેશો, જ્ઞાતા દ્રષ્ટા પર તમને ખબર પડતી જશે. જે નથી સંભળાઈ
એ બધી બોલેલી નથી સંભળાવા આગળની છે. એટલે એના ફળગાસરો બધું રહ્યા જ કરતું જતું જશે. એટલે જ્ઞાતાષ્ટા રહ્યા જ કરો, જ્ઞાતા રહ્યા જ કરો, રહ્યા જ કરો, રહ્યા જ કરો. એટલે એનાથી જે કંઈ બધું ઊંધું છતું બધું થયું હશે એ ધોવાણ થશે. એટલું તો બનશે તમને અત્યારે બાધે બારે એટલું કરી શકો, વધારે ના કરાય. પરંતુ પ્રતિક્રમણો પછી એનો પ્રોસેસ બાકી રહેશે તમારો, એ પછી કરી નાખજો. હા, બરોબર સાહેબ? બરાબર કરો. સમજાય છે કે નહીં? એ વાણી બહુ મુખ્ય વસ્તુ છે. હા, આપ જ વિધિ બોલાવો ને સારું રહેશે. 2 મિનિટ દાદાજી આપ બોલાવો, અમે પછી ચાલો આંખ બંધ કરજો. નમો વિતરાગાય, નમો યંતાળમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો વજ્જાયાણમ, નમો લોહી સવ સાઉમ. દાદા ભગવાન વિતરાગ પરમાત્માને નમો નમઃ. હે પરમ વિતરાગ સ્વરૂપ દાદા ભગવાન, હે શ્રી સિમંદર સ્વામી હરિહંત પરમાત્મા, પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ અમે આપને વિનંતી કરીએ છીએ કે અમે અત્યારે મન વચન કાયાથી, નામ અને નામની માયાથી, નામ અને નામની માયાના સંબંધો અને તેની માયા જાળોથી તથા તેને સંલગ્ન સર્વ બોલાતી વાણીના વ્યવહારો, તે વ્યવહારોમાં બોલાતી વાણી જે આ વિજ્ઞાને કરીને આજ્ઞા ધર્મથી પુરુષાર્થથી સાંભળવા પણ હોવી પડે, ના હોય અને હોય બંને પક્ષે મારા જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવમાં જોવાઈ જણાય એ રીતે હું મારા શુદ્ધાત્મા સ્વભાવના જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવથી સામાયિકમાં બેસું છું અને તે માટે મને આપ શક્તિ પ્રદાન કરો. જરા ફાઈવ નહીં હોય આજે, બરોબર નહીં? આ જરા નવી ટાઈપનું પડ્યું ને, એટલે વાણીમાં આવું બને. એટલે વાણીનું સામાયિક અઘરું છે. એટલે સામાયિકની રીતો એવી છે કે બહુ સિસ્ટમેટિક હોય. એટલે ની રીત રસમ તમે છે તમારી પાસે? એટલે આમ જ બેસી જાઓ છો? સી રીતે બેસો છો? બસ આ વિધિ કરીને બેસી જઈએ. એ રીત રસમ કહેવાય. બીજું શું આપ બતાવો તો ખબર. હું બતાવવાનું ક્યાં, હું પૂછું રીત રસમ એટલે મન વચન કયા છે મારી રીત રસમ તો હોય કે નહીં? આટલા બધા બેસે આમાં કોમનમાં બધાને કેમનું બેસાડો વિધિ કરીને? હું બેસાડો એક છો બધા એવું. એટલે વાંધો નથી, ખોટું નહીં. એટલે આમાં બાધે ભારે લાભ મળે એમ મારો કહેવાનો મતલબ છે. શું થાય? બાધે ભારે. બાકી તમને વ્યક્તિગત જ કરવું પડશે. અને આ વિધિ કરે છે એ વિધિ ગોઠવણી છે એક જાતની. એ તો વિધિની ગોઠવણી કરી, પણ વિધિમાં સામાયિકમાં શું ગોઠવવું એ તો પણ તમે ગોઠવી આપશો? એ તો બધાએ ગોઠવવું પડે. આ વાણી સંબંધી આપણે વાત કરી ને, એટલે એ વાણી આપણે જે સબ્જેક્ટ નક્કી કર્યો છે વાણી સબ્જેક્ટ, વાણી સંબંધી, એ પછી સબ્જેક્ટ પ્રમાણે જે બોલાતી વાણી ને બધું જોયા કરો. એ જલ્દી, હા એ તો બરોબર છે, પણ બધાને ફાવે નહીં. એટલે અત્યારે તરત જ દીધું ને. એટલે મેં કહું શું કે જ્ઞાન પ્રાપ્ત થયા પછી આજ સુધી ત્યાર પછી જોવું પડે બધું. પ્રાપ્તિ આજ સુધીનું ઘણાને એમ જ નાખ્યું હોય કે વાણી બોલી છે આપણી, વાણી બોલી છે, એમાં શું છે ને આપણે કેટલું બોલાયું
તે આપણે કેટલું સંભળાયું ને કેટલું બોલાયું એમાં આપણે બોલનાર હતા કે વાણી બોલે છે આ બધું કેમનું સમજ પડે એમાં કંઈ એનાલિસિસ ના થાય સમજાય છે એટલે એના માટે તો ઉપયોગ મૂકવો પડે છે આખો ઉપયોગ એટલે બોલાતી વાણી પ્રમાણથી બોલાય છે એટલે અહીંયા આગળ ઉપયોગ મૂકવો પડે એટલે અહીંયા આગળ એ ઉપયોગ આખો રાખવો પડે એ ગોઠવી દેવાનો આપણે પિતરા ગોળમાનો જેને જે દીદી સંધિ ફાવતો એમને ગોઠવી દેવાના શું જેમ જે મુક્ત પાણી એમને મૂકી દેવા પડે સમજાયું કોઈને કવિરાજ બહુ ગમતા હોય અને એમનો કંઠ ગમતો હોય તો ગાવાનું ના આવડતું હોય તો કવિરાજને ગોઠવવો પડે દાખલો આપું છું તો તમને ના સમજણ પડી આવી રીત છે એવું બધું હોય છે એટલે પછી આ તો હજુ તો 5 ઇન્દ્રિયો બધું બહુ છે અંદર તો તમે તો વિધિ કહો છો બોલવાનું એટલે અમે દાદાજી આ રીતે કરીએ છીએ બોલો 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 કે આ વિધિ બોલાય પહેલા સમજણ પાડીએ કે કયા સબ્જેક્ટ ઉપર કરવાનું છે એટલે એ સબ્જેક્ટની જે હોય એ બધું સબ્જેક્ટ એટલે શું જે સબ્જેક્ટ ઉપર આપણે સામાયિક નક્કી વાણી હંમેશા કોઈ પણ આ કર્મની આપણે ડિસ્ચાર્જ ગાંઠથી જે બધું ઉકલતું હોય એના પર હોય સામાયિક તો એ સબ્જેક્ટ ગાંઠ કહેવાય ગાંઠ તો કેમ એટલે એ તો ગાંઠ તો અમુક જ હોય એટલે એટલા પર લઈ દેવાની ત્યાં વાણીની ગાંઠ હોય અને અંતઃકરણ એના પર જવા સભા ઉપર જવું પડે પછી તો એટલું જ હોય છે હવે એની તો પર્ટિક્યુલર રાખવું પડે એને આપણે જે રોગ ઉપર આપણે ઈલાજ કરવાનો હોય એ રોગ પર આપણે સામાયિક તો પ્રયોગ મૂકવો પડે એના જેવી વાત છે આ સમજ્યા એટલે એવી રીતે ગોઠવવાનું રાખજો પણ એ બધું ગોઠવણી હોવી ઘટે આગળથી નક્કી કરવું પડે એકદમ જ બેસી જાવ તો ના ચાલે આપણે નક્કી કરવું પડે બધાને કંઈક બાંધે બારે બધાને જાણવું પડે બધા કંઈ શું લાગે છે બધાને શું નડે છે આટલી મોટી સંખ્યામાં તેટલું સમજાય છે એટલે સામાયિક એવી ચીજ છે સામાયિક નાના નાના ગ્રુપોમાં હોય સમજાયું અથવા તો થોડા નહીં તો પ્રતિક્રમણ વધારે બહુ ફાયદો કરે પ્રતિક્રમણ મોટી સંખ્યા પ્રતિક્રમણ બહુ ફાયદો કરે અને તમે અરસપરસ પ્રતિક્રમણ કરો તેના જોયું કંઈ નહીં એ ખૂબ ફાયદો કરશે હે એવું એટલે આપણે કાલે એનો પ્રયોગ રાખજો બધા એકબીજાના પ્રતિક્રમણ બધાનું હલકા થઈ જાય એટલું કરી દો એવું ઘર ગોઠવવું છે તો એમાં બહુ સારો કલાક સરસ રીતે કરી નાખજો એટલે કાલનો વખત એમાં કાઢજો આપણે એ બહુ સારું પડશે બહુ સારી રીતે સમજાયું એવી રીતે કરજો ભાઈઓમાં કંઈ લખવું બહેનોમાં ભાઈઓએ બહેનોનું કરવું હોય તો પોતે અંતરથી કરી લેવું બહેનોએ ભાઈઓનું પોતે અંતરથી કરવું પણ બાકી આવી એ રીતે થાય પણ આમ આવી રીતે કરવું જોઈએ સમજી ગયા તમે આવું કરજો કાલે ફાવશે ચાલો તારે મને એક આદુ નાખીને થોડી ચા આપશો વાતો ઓછા પ્રસંગ બન્યા પણ કપટ વખતે ડબ્બામાં ઉતારવાની વાતો મીઠી મીઠી વાતો કરે ને કેવી રીતે મારો કામ પટાવું એવી થોડો કપટથી યા મીઠો બોલીને વાત કરવાની એ વાણીની ગાંઠ કહેવાય એને પ્રયોગમાં મૂકી શકો તમે એને ગાંઠ કહેવાય એને પ્રયોગમાં મૂકી શકાય બહુ સારું પછી શું છે કઈ વખત એ સામે નહીં હોય વ્યક્તિ ને એને પાછળ ઘણી વાતો એના સંબંધી કોઈને વાગી એવી આ બધી વાણીઓ બધી કહો એ બધી ગાંઠ એ છે ગાંઠ તો બહુ છે વાણી નહીં પણ હજુ ના સમજાય બહુ મુશ્કેલ છે અમે ઘણી વખત કાંતિભાઈની સામે નહીં બોલી પણ કાંતિભાઈની પાછળ જયંતિભાઈને કહીએ કે કાંતિભાઈ આવા છે ને એવી વાતો પણ કરીએ છીએ વાણી ઉચ્ચારીએ છીએ વાણી બહારથી નીકળે છે વાણી સંબંધી વાણીથી નીકળે છે આ બધું મુખ્ય વાણી જ છે બીજું કશું છે નહીં પણ વાણી ખૂબ વિચારજો કઈ સમય કરવાની ખબર નહીં પડતી કઈ સમય કરવાની ખબર નહીં પડતી કઈ સમય કરવાની ખબર નહીં પડી અમને તો ખૂબ એના માટે
દાદા ભગવાનની કલમ બહુ હેલ્પ કરશે તમને. દાદા ભગવાનની કલમ બહુ હેલ્પ કરે. આ સારાઈ કરો છો એના કરતાં 1 કલાક દાદા ભગવાનની કલમનું રજૂ ના હોવાનું. જો એટલી જો હેલ્પ કરે છે કે જોજો તમે, અને જો ઉપયોગપૂર્વક કરો હો. જો મિકેનિકલ ના કરશો એ હેલ્પ કરે. સારામાં સારી મારી કોઈને મારાથી કોઈ દુઃખ નથી, એને તો હોય એને જ હોય દુઃખ વધારે, પણ એ સમજાતું નથી. એને એટલી બધી બેરાશ છે. મીઠો મીઠો બોલવા જાતો હતો પણ અંદર મારે તો છોડે જ નહીં, કોઈ નહીં છોડે. સામે સામે અંદર સામે તો મીઠા મીઠા બોલીએ છીએ. ના એટલે શું કહું છું કે કલમ બહુ હેલ્પ કરે. આ કલમ એટલે આપણે શુદ્ધાત્મા તમે વિધિ કરાવો છો ને એ વિધિ છૂટા પડવાનું અને કહેવાનું એ સુધા મનમાંથી દિન છું અને આ ફાઇલ નંબર 1 પાસે આવે. અમે શુદ્ધાત્મા ભાવે એની પાસે આ દાદા ભગવાનની વાણીની કલમ અમને બોલવા માટે અમે ચેતવીએ છીએ અને એના માટે એને ઉપયોગથી બોલ્યા કરે એવી રીતે અમે એની સાથે છીએ અને એના સામાયિકમાં રહીએ છીએ. એમ કરી કરો તો બહુ સારું પડી જાય. નવ કલમમાં બી કાફી નવ કલમમાં એક કલમ એક લેવાય. બધી તો સાથે લો તો બહુ સારી કરી શકાય. કોઈ બાંધે બાંધી પણ કરી શકો છો, એ કરી શકાય. બાંધે બારી લઈને કરો તો આટલું હોય તો ખબર કલાક ક્યાં જતો રહેશે. 15 મિનિટ જરા વહેલું થઈ ગયું. 50 મિનિટ થઈ જાય. અચ્છા એવી રીતે તમે એવી રીતે લો છો. અચ્છા સમજી ગયો બરાબર છે. અમને એમ કે કલાક છે બરાબર છે. સમજી ગયા ને તમે? સામાયિક બહુ ગંભીર પ્રયોગ છે. સામાયિક આપણે જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવમાં સ્થિર થવાનો પ્રયોગ છે, એ ખાસ છે. પણ આપણે સામાયિક પ્રતિક્રમણનો ભેદ આપણને જાણતા નથી એટલે પ્રતિક્રમણ સામાયિક બધું ભેગું થઈ જાય છે. આખું એવું થાય છે મુશ્કેલી. એટલે ખરીદે આપણું સામાયિક પ્રતિક્રમણ હાથેનું થાય છે. ચાલે એવું જ થાય છે દાદા. પહેલા પ્રતિક્રમણ થયા જ કરે છે. એ થાય. પહેલા દિવસ સામે પૂરી થઈ હતી કે બધું પર્યાય જોતા બધા એ છે તો સામાન્ય ભાવ થયો. એમાં ખોટું નથી પણ એમાં બહુ ફાયદો ના થાય. તમે જ્યાં સુધી એને પ્રયોગમાં જે કરવું છે પ્રયોગમાં મૂકવાની કાંઈ શું ફાયદો કરે. એટલે એ સમગ્ર ભાવે આખા મન વચન કાયમાં એટલું બધું થાય. શું એમાં રહું છું એટલો વખત એટલો સમય નીકળી જાય આખો. ખોટું એમાં એ પુણ્યનું બહુ સારું કારણ બને. ઘણું સારું કારણ બને. પહેલો દિવસ હતો ને દાદા, અમુક લોકોને સામાયિક શું છે ખબર જ નહોતી, એટલે જે પડી ખબર રાખવું પડ્યું દાદા. એટલે હવે ખબર પડી ને એટલે વ્યક્તિગત રીતે અહીંયા બધાને પહેલી વખત કરાવ્યું. ઘણા હા અહીંયા તો પહેલી વાર અને અમુક તો પહેલી વાર સાંભળ્યું સામાયિક એટલે શું દાદા. એવું છે બધા આટલા બધા વર્ષો પછી અમુક નવા હતા. પણ સામાયિક એવું છે કે બહુ નથી થતું. એટલે એ બધું નથી. આ બધા સામાયિકને બહુ સામાન્ય ભાવ લઈ ગયા છે. માણીમાં એવું એ નથી. સામાન્ય ભાવ લેવા એવી વસ્તુ બહુ ગંભીર વસ્તુ છે, ઘણી ગંભીર છે. દાદાજી પુણ્ય શ્રાવક ભગવાનનો નિધિધ્યાસ કીધું સામાયિકમાં કે પોતાના શુદ્ધાત્માનો ઉપયોગમાં રહ્યા. પુણ્ય શ્રાવકે ભગવાનનો નિધિધ્યાસ કીધું અખંડ કે પોતાના શુદ્ધાત્મામાં સદુપયોગમાં રહેવામાં સામાયિક કીધી. એ જુદું હતું, એ તમને નહીં સમજાય. એ વખતનું એમનું સામાયિક આ વસ્તુ જુદું છે. આપણે એમ જ કહીએ અમને તો અમને ઉગાડી આંખે બધે જ્યારે સામાયિક જ રહ્યા કરે. એ સ્થિતિ બહુ જુદી છે આખી. સમજો એ બહુ સ્થિતિ આખી જુદી છે. પણ એમાંથી પાસ થવા માટે કેટલા બધા વિધિઓ અને પ્રયોગબંધી કરવું પડે છે. સમજાય છે? હા. એટલે આપણને જે જસ્તું ના હોય એના માટે જે ઉપાયોમાં ના ચડતું હોય તો દાંત મસૂર આમાં ખાર નાખો, આમ કરો તેમ કરો, એમ કેમ રીતે જરાઈએ છીએ એના જેવી વાત છે આ તો. એટલે આપણે સીધા ઉપાયો એવું નથી ભાઈ. સમજણ તમે છે આ સ્ટ્રીટ ફોરવર્ડ નથી. આજનું જોયું સ્ટ્રીટ ફોરવર્ડ હોય તો બહુ સારું. અક્રમ માગતો સીધો અક્રમ મળ્યો વસ્તુ જુદી, પણ હવે આ ક્રમ છે ને બધું આખું મન વચન કાયાનું એ સામાયિકમાં દાદાજી જોડે પ્રતિક્રમણ થાય તો એટલે નોખું હોવું જોઈએ, જુદું રાખવું જોઈએ.
તો પછી એને એમ વાણીના પ્રતિક્રમણો કહેવાય. એ રીતે લેવું પડે. આખો કલાક એનો જ કાઢવો પડે. એ બહુ સરસ તમને હેલ્પ કરે, બહુ ફાયદો કરે. પછી પેલા પર તો જવાય, એમ ના જવાય. અને પેલા પર તો જવા માટે કાં તો દાદા ભગવાનના ઉપયોગમાં જેને દાદા ભગવાન ફાવતા હોય, નિધિધ્યાસમાં જોયેલા હોય તો વધારે સારું. કોઈ જે કામ કરશે નહીં તો નહીં કરે. અને જેમને જ્ઞાનીને જોયા હોય ને એમને એના પર જેટલી શ્રદ્ધા વિશ્વાસ બેઠો હોય એ પ્રમાણે મૂકે એનું નિધિધ્યાસન પતી ગયું. એમને મૂકશે તો કામ થશે. ઉપયોગ ગોઠવવો જોઈએ. જ્ઞાની પુરુષે જ મારો વાત. એ ઘંટા જ્ઞાતા દુષ્ટા રહીને સમય કીધી આ સારી રહી. હા, એ તો એ સારી, એ તો સામાન્ય વાત. એ તમને શરૂઆત એમને કહ્યું એ પ્રમાણે બહુ સારું એ થયું. એટલે આટલું તમને ખ્યાલ પડ્યો કે આ સામાયિકમાં કેટલું બળ છે અને કરવામાં કેટલો ફાયદો છે. હા, એટલું. એટલે હવે તમે એ બધું લાભ લયા કરજો. આપણે છૂટા પડીશું છતાં પણ આપણા સમયનો સદુપયોગ થાય એમાં ગોઠવણીમાં થાય નહીં તો પણ નક્કી કરીએ કે વચમાં ક્યાંય સમય મળે ત્યારે ગોઠવી જવું. શું સામાયિક એવું નથી ચાલતા હેરતા થાય એવું છે. એ વસ્તુ એ છે નહીં. સમજો? ખરી રીતે આ 5 આજ્ઞા એ સામાયિક છે. હું શુદ્ધાત્મા છું એ સામાયિક છે. શું? હું શુદ્ધાત્મા છું એ સામાયિક છે. એ જ પોતે આલોચના છે, એ જ પોતે પ્રતિક્રમણ છે, એ જ પોતે પ્રત્યાખ્યાન છે. પરંતુ આ નિશ્ચયની વાત થઈ, પણ નિશ્ચય તો કોઈને એ રહી શકવાનું નથી ને. કેમ કે રહી શકે? એટલે આખો વ્યવહાર આખો રંગવાનો રહ્યો બધો. સમજ્યું? વ્યવહાર એટલે વ્યવહારનું આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન આખો માર્ગ છે. અને એમાં પછી આપણે પરાક્રમ ભાવ છે. સામાયિક તો બહુ પરાક્રમ છે, બહુ મોટું પરાક્રમ છે. એમાં તો શું પુરુષાર્થની પરાક્રમ છે. શું? અને પ્રતિક્રમણોમાં પુરુષાર્થનો ભાગ સારો એવો આવી જાય છે. અને પુરુષાર્થના ભાગથી જે સામાયિક થાય છે, જે પુરુષાર્થના એટલે ઊંચા પ્રકારના પુરુષાર્થથી એમાં પછી ધીમે ધીમે કરીને એમાં પરાક્રમો આવી જાય. સમજે? એવું છે. બહુ અદભુત છે. શું છે હવે આપણે તો આ બધું પતી ગયું. ભાઈ આજુબાજુ રાખજો જરા. હા, સરખું એ મજૂર નથી. શું કહો છો? હવે આપણે સત્સંગ ચાલુ કરીએ. સત્સંગ ચાલુ કરીશું આપણે. હે, બધા ચા તો પી લીધી છે ને? કે ફરતી બીજો દોસ્ત જોઈશે બધાને? જોઈતો જ કહેજો. હા, આપણે અહીંયા ખોટ નથી કહીએ. સરુબેન ને ત્યાં ખોટ નહીં મળે. તમે બોલશો ને, તમે ના બોલો. તમારે શાનું બોલવાનું? અમે કહીએ તો તમારે કહેવાનું કે આપીએ કહેજો વાતમાં. ના પણ કહેતો જ નહીં તો મફતમાં શું કામ બગડી આપણી. ના ના, અરે જોજો પાછા આવે. અમે બધા એવું નથી કરવું. માગ્યા વગર ક્યાં આપો છો? ચા તો આવશે પીશું જ ને. હે ભૂપત ચલાવો તમે તમારો. દાદાજી એટલે સામાયિક પ્રતિક્રમણનો પ્રોસેસ જ બાકી છે. પ્રતિક્રમણ તો બહુ જરૂરી છે. પ્રતિક્રમણ તો એટલું બધું અતિ આવશ્યક છે. એ આવશ્યક છે. એ તો તમારે ચાલ્યા જ કરે. એ તો અટકી શકે જ નહીં. એ વસ્તુ છે. દાદાજી એક ક્વેશ્ચન છે. આપે કહું કે અહીંયા ઉપયોગ મૂકવાનો એટલે શું? મોકલ બોક્સ એટલે કે જેમની મુક્ત વાણી છે, માલિકી વગરની, એમને મુખ્ય ઉપયોગ કામ થઈ જાય. તીર્થંકર ભગવાન, સિમંદર સ્વામી, દાદા ભગવાનની સાક્ષી એ મૂકી શકો તમે. જેમ મુક્તા વળવાની રીત હોવી ઘટે ઉપયોગમાં. વિતરાગ દિશા દિશાયુક્ત હોય ને એટલે માલિકી છૂટે ને, આપણી માલિકી ભાવ છૂટે ને. એનો જે પકડો તો હોય એ તો લાગે એવું આપણને. તમને એવું લાગે છે આપણે પકડો ના હોય જ. એટલા માટે મૂકવાનું. એટલે કહીએ છીએ મુક્ત પુરુષોને મૂકવા પડે. મેં કહું કવિ આપનો દાખલો આપ્યો તમને. જેને જે બેઠા હોય એ પ્રમાણે માંથી મુક્તિ બિલકુલ જોઈએ છે. એટલે માલિકી બિલકુલ નીકળી જાય એવો
એ ગોઠવણી અને નિશ્ચય કરી અને એને નિશ્ચય જ કહેવાય, પાકો નિશ્ચય અને કરી અને એવું પ્રત્યાખ્યાન કરીને પણ ગોઠવણી કરી દેવાની. હવે મગજમાં નીકળી જ જાઓ તો 5 જ મિનિટ રહી તમારે. અંબાબેન જાઓ, કોણ કોણ જાઓ છો? સાચવી બોલે, ધર્મના પ્રમાણ સાચવી બોલે, સાધુ સાધ્વીને વન્ય ગણીને, સાધુ સાધ્વીને વન્ય ગણીને, અહિંસા વર્તનાર છે, અહિંસા વ્રત વર્તનાર છે. સિંહના સંતાન કોઈ ડરશે નહીં, સિંહના સંતાન કોઈથી ડરશે નહીં, શૂરવીરતા ધરનાર છે, શૂરવીરતા ધરનાર છે. સિંહના સંતાન કોઈથી ડરશે નહીં, સિંહના સંતાન કોઈથી ડરશે નહીં, શૂરવીરતા ધરનાર છે. દાન અચૌર્યમન, બધું આવી જાય. આદત્તદાન અચૌર્યમન, વ્યક્ત ભાવ સ્પષ્ટ સત સમજન, બધા મારા ફેરી નાખો, બધું પાછળ કાઢી નાખો. દાદાજી જય સચ્ચિદાનંદ. આપે કીધું તું આપતા પુત્ર કોણ છે? મારા સંતાન છે, સિંહના સંતાન છે. 85 માં કે 4 માં ત્યારે હું બી ઘણી નાની જ હતી, પણ છતાં તે વખતે બોલી હતી આપની સામે કે દાદા જ્યાં સુધી હું છું ત્યાં સુધી એટલી કાળજી લઈશ, અને એ જ મારા હૃદયમાં છે. શું કાળજી લેવાની. મને પીરસતા નથી આવડતું, લોકોને ખવડાવતા નથી આવડતું, આજે શું પણ હું છું. તો છો ખરા, પણ કેવી રીતે? હું છું એટલું તો પહેલા જ એમને તો દાદા ભગવાને જે આપતા પુત્રને તૈયાર કર્યા છે, તો એમની જોડે જે વાર્તાલાપ થતો તો ઘણી વાર મને તો આધો ભાગી જવા જેવું છે. કારણ કે એટલા કડક શબ્દો. મણિભાઈને ત્યાં 83 માં જન્મ જયંતિ ઉજવાય આઝાદ સોસાયટી, આપણે આંબાવાડીમાં. આઝાદ સોસાયટી. તો અમે આ બાજુ રૂમમાં હતા અને પાછળ બાથરૂમ હતો. ત્યાં દાદા આ લોકોનું ઓપરેશન કરતા. ભગવાન ખરા છે સિંહના સંતાન કે કેટલું સહન કરે. દાદા એવું બોલે ભાગી જાઓ, આપણે હોય તો ભાગી જઈએ, પણ એ છોડતા નહીં. એ વખત દાદા સરસ બોલ્યા હતા. હા, બહુ સરસ. અને પેલા કાકેડીલા વાળા હતા. હા, અને જ્યારે સિંગોની અંદર શું બોલેલા હવે? સરસ બોલેલા. એટલે અમને સારું સારું સાંભળવું ગમે દાદા. દાદા મૂકો. ભરત મહેતા આવ્યા હતા આપતા પુત્ર. એ તો અહીંયા આવ્યા હતા અમેરિકામાં. ત્યારે દાદાજી કેલિફોર્નિયામાં દાદાજીને પીરસતા હતા, એટલે જમવાનું મૂકતા હતા. ત્યાં ઊભા રહેલા. પછી દાદાજી એમના પર ગુસ્સો કરીને કહે છે, તમે જતા રહો અહીંથી, જતા રહો, કે તને આટલી સમજણ નથી પડતી કે છે. હું તારા હજુ ઊભો છું તો અહીંયા આગળ, હજુ કહું છું તું ઊભો છું તો એમના ઊભા રહે. પછી ધીરે બોલ્યા, હું ક્યાં જઉં કે છે, હું ક્યાં જઉં કે છે, કે મોહ વગરના આપતા પુત્રો છે, ક્યાં જાય કે છે. આટલું કહેવા માટે જતા લાગે પણ જાય ક્યાં કે સમજાવ કેવું. હા, તો સંયમધામનું જ્યારે ઉદ્ઘાટન થવાનું હતું તો મને 13મી મે હતી, કેમ સેકન્ડ મે તો ત્યાં 2 દિવસ આગળ કાગળ આવેલો મહેશભાઈનો. તો એમ કે તમે આવો તો સારું. એમ કે હવે તરુબેનને કેવું કે કેમ એ મને લાગ્યું, એટલે મેં કાગળ અહીંયા મૂક્યો દાદાજી. લોકો એમને વાંચીને જે ડિસિઝન લેવું તે આપણે સ્વીકારીશું, યસ કે નો જે હોય તે. તો કાગળ મને વાંચ્યો અને એમણે કહ્યું આપણે ત્યાં જવું જ પડશે. લોકો વાંધો નહીં, આપણે જઈએ. તો એમ કરી રહ્યો ત્યાં
કેટલું ડર છે તમારાથી? વિનય રાખે છે, પરમ વિનય રાખે છે. હવે શૈલેષભાઈ, તમે કાલે વાત કરતા હતા ને આશીર્વાદનું, તો આપતપુત્રો એક લાઈનમાં છે, બીજા સંપત્તિઓ છે, તો આગળ શાહ સાહેબ છે, એની આગળ કનુદાદાજી દાદા છે. તો આપણી ફ્રન્ટ બટાલિયન એવી થવી જોઈએ કે મહાત્માઓને કશું કહેવાનું નહીં, આપણને ફોલો જ કર્યા કરે. બસ બસ, શાબાશ, તાલી મારો. તો આપણું જે સટન ઓર્ગેનાઇઝેશન છે એવું સરસ ચાલશે કે વાત વિવાદ વગર એમ જગતને ખબર જ પડે કે કેવી રીતે ઓપરેશન ચાલે છે. જય સચ્ચિદાનંદ. અને 25 વર્ષના કારોમાં જાણતા અજાણતા કોઈના પણ દિલને કઈ દુઃખ થયું હોય, જો આ સામાયિક કર્યું, તો દાદા ભગવાનની સાક્ષી હું માફી માંગુ છું. પણ દાદાજી એટલું તો લાગે કે ભાવમાં એવું નથી કે કોઈને દુઃખ આપવું છે, અને પોતાની સમજણ લાગી ગયું હોય તો તે માટે માફી માંગુ છું. દાદા ભગવાને દાદાજી 2 વાર ટકોર કરી હતી. તો 87 માં એલ્યા હતા, જ્યારે છેલ્લા નીકળતા તો દાદાને કાગળ લખીને આપ્યો કે દાદા, આ જે ટકોર કરી છે એ સ્થૂળમાં હોય તો ખાતરી કહું કે દાદાએ થયું જ નથી, પણ દાદાજીની કાયમ જે બોલતા હતા ભૂલો સ્વીકારતા રહ્યા હતા. બરોબર છે. શું? તો દાદા આ કાળે નહીં, પણ ગયા બહુનું કંઈ બાકી હોય તેની લીધે તમારે આ પરિસ્થિતિમાં અમારા માટે 2 મિનિટમાં બોલવાનો સંજોગ આવ્યો, કહેવાનો આવ્યો, એમની શક્તિ જે વપરાય એ દાદાજી અમને સારું લાગતું જ નહીં હતું. ના ના, આ તો એવું છે, આ વસંતભાઈને તમે તો ઓળખી જ ગયેલા, પણ બધા એને ઓળખાય નહીં, વાણી સામું જો કરે, એટલે નથી જોવા જેવું. એ વાણી એવી નથી. જો વાણી જોવા જઈએ ને તો આપણે બધાની વાણી એવી છે. દરેક જણ હામાની વાણી જોઈ પણ પોતાની વાણી એ ના જોયું, એટલે અમે સામાયિક કરવાનું કહ્યું હતું. આ સામાયિક તો મારો આશય આ હતો. આપણે પોતાની વાણી પર આવી શક્યા જ નથી હજુ, કે આ વાણી નીકળે છે તેમાં હું કેટલો ને કેટલો નહીં. સમજવા જેવું છે, બહુ સમજવા જેવું છે. આમનું એક દિલ એવું હતું આ લોકોનું કે વ્યવહારના નિશ્ચય નોખા પડી ગયા હતા. વાણી વ્યવહારથી રહ્યા કરતી હતી, પણ સંઘમાં જે નિશ્ચયથી દાદાને આધીનપણે અને આખી રહ્યા કરતી હતી, વયા કરતી હતી, એ વ્યવહારથી વયા કરતી હતી. પરંતુ એમનો નિશ્ચયાત્મક ભાગમાં ક્યાંય ખામી નથી. બહુ જબરા હતા, બહુ પાકા હતા, ગઠ હતા, ગઠ. હોતી બહુ દાદા ભગવાને તૈયાર કર્યા. માયા જો બહુ પાકી, એટલે બીજા બધા છેતરી જાય અહીંયા આગળ. અમે તો ઓળખી ગયેલા પહેલા, સારી રીતે સમજ્યા, સારી રીતે. પરંતુ શાહ સાહેબ કોણ બધા સમજાવાય કેમ કરીને આવે? ના સમજાય, બહુ મુશ્કેલ છે આ સમજાવવું. બધા ગમે તે કે તે કંઈક આપણે આવું આવું બને, આવું કરે, આમ કરે, તેમ કરે, એવું કંઈક લાવે વાતો. શું કરીએ આવે તો? હા ને હવે ક્યાં સમય કરવા જવાના કહો છે? આપણે રોજના વ્યવહારમાં કેટલું બને છે? બોલો ને. બહુ સામાયિક એટલે બે રહીએ દાદા થોડી વાર. એ તો ઠીક છે, થોડું દેખાય એમ. હા, એ તો એમને કહ્યું ને, વાત સાચી છે. એટલે જાડું જાડું બરોબર છે, પણ બહુ ગંભીર અર્થ છે, ગંભીર અર્થ છે. આપણી 5 આજ્ઞા એ જ સામાયિક છે. 5 આજ્ઞા એ જ સામાયિક છે, જો સમજો તો બરોબર. બહુ સુંદર આખી ચરણવિધિ. ચરણવિધિ તો ખરી જ, પણ ચરણવિધિ સામાયિક પણ કેવી રીતે થઈ શકશે તમારાથી? એ તમારો ઉપયોગ પૂરો કરવા જશો, 50 મિનિટ તમે કરી શકો છો તો સામાયિક પૂરું કરશો, જાઓ તમે. પણ એ તમે કરી શકશો? એના કાનો માત્ર સાથે કરી શકશો તમે? તમારે સીસી ગોઠવવી નહીં પડે, પેલી આમને આમ કરનારી થઈ જશે. બધું કરાય, ગોઠવણીઓ કરવી એટલી કરાય એવી છે સામાયિક માટેની. તો એવું છે. મન વચન કયા બહુ મોટો ખજાનો છે, નાનો સૂનો નથી. એટલે વસંતભાઈની વાત બહુ ન્યારી છે, આપણે બહુ એ ના કરવું. શું? એટલે હવે આ ટ્રસ્ટ બધું અને એમને બધી લગામો સોંપી દીધી છે, અને આને સોંપી છે, અને આ શક્તિવાળાને
દાદાજી પછી પેલું ગ્રાન્ડ પ્રિક્સ કૂદવાનું છે કરી શકીશ? હા દાદા. ગ્રાન્ડ પ્રિક્સ એટલે સમજુ છું કે નહીં? ગ્રાન્ડ પ્રિક્સ નથી જાણતો? દુનિયાનો રેસ ટ્રેક. લગડામ પકડવાની અને કુદાડવો પડશે. શું કુદાઈશ? ઘોડો. કેટલો કુદાઈશ ઊંચો? પેલું જેટલું ઊંચું છે એટલું તો જ ઇનામ મળશે, નહીં તો ઇનામ નહીં મળે. હા દાદા. તું એટલે અંધી સમજતું? હા દાદા. તો શીખી જશે, અસવારી શીખી જતું પેલો શીખવા મળ. અને આવડે ઘોડેસવારી કરે કે નહીં? હા ના ના ના. અરે તું પરવેશ આ શું કરી છોકરાને? કશું શીખવાડી નહીં તમે? પરવેશ આવું છે. દાદાજી એક મારો એક્સપિરિયન્સ કહું. હા વસંતભાઈ માટેનો. હા બોલો. મને યાદ છે લગભગ 3-4 વર્ષ થયા હશે, બોલો. કદાચ વધારે દાદાજી. તો મેં આપને એક દિવસ કમ્પ્લેન કરી વસંતભાઈની. હવે દાદા વસંતભાઈ આમ કરે છે, તેમ કરે છે, આમ નથી કરતા, તેમ નથી કરતા. અને મને એમ હતું કે મને કઈ સપોર્ટ મળશે. ત્યારે ઉપરથી મારો ધોલો નીકળી ગયો. મારે તો બે બાજુનું, એમનું જોવાનું તમને ધોવાના. અને તમે જે વાક્ય કીધું હતું દાદાજી હજુ સુધી હૃદયમાં છે કે એમને ઓળખતા નથી અને તમે એમની સાથે ડીલિંગ કેવી રીતે કરવું એ ખબર નથી. મને પૂછજો, હું બતાવીશ. તમારો પતિ કહું, હું કહું? દાદાજી અમે 82 થી ફર્સ્ટ ડે થી અહીંયા દાદા આવ્યા ત્યારથી સાથે ને સાથે એક કે દાદા વખત એક પણ પ્રસંગ છોડ્યો નથી. અને ઘણી વાર ઘણી બધી વખત વસંતભાઈ હેમાબેનને ટોકે, બહાર જતા રહો. ઘણી વાર તરુબેનને એવું થાય કે હેમાબેનને કહે છે ભાઈ તો ભદ્રિક માણસ છે, આ જ એમની પ્રેમ વરસાવવાની રીત છે. ઘણા લાગે અમને ઈગોથી ટકરાય. અમને ક્યારેય એવું દેખાયું નથી. એ તમને દેખી તો લાગે પણ નથી, ખરેખર નથી. દાદાજી આજે મારે સરદાર પટેલને જોયું હશે તમારે. સાથી આજે આટલા કોઈને આખા ઇન્ડિયામાં નહીં તો કેટલા જાણીતા થયા હોય. એમની વાણી શું હતું? હા, દિલમાં પ્રેમ કેટલો હતો? નહેરુ નહોતો વધારે કે પટેલને? અને ગાંધીજી, બનિયાજી, વણિક શું થયું? વણિક બ્રાહ્મણની ભાઈબંધી થઈ ગઈ ને પછી પટેલ બાજુ રહી ગયા. અરે વંશરાજજી શું કરે? પટેલિયા બાજુ રહી ગયા. જો શાહ સાહેબ આવું છે તમારા બધાનું. દાદા હું એક મારો એક્સપિરિયન્સ કહું. મારો એક એક્સપિરિયન્સ કહું. આપણે જ્ઞાન લીધે સરદાર પટેલ એટલે એમને જેમની જોડે કામ લેવાનું થયું છે આમ લાગે કે બે બીગો સામે છે, પણ એમનો ઈગો સામે હતો જ નહીં. ખરી રીતે તો એ કોઈ સમજી જ નથી શક્યું. બોલો, આખા સંઘમાં દાદા પછી કોઈ એમ નથી સમજી શક્યું. અમે સારી રીતે જાણી ગયેલા, સારી રીતે રાતે. सारी मैं तो मिला नहीं उनको. ओनली 88 में पहला बोलता है कि आप आओ. मुझे क्या पहचानता है? कुछ नहीं. दादा के साथ है, आप पहले देखा तो मैं भाई मुझे कौन जानता है क्या? बोलो, ऐसी बात पहचान गए थे अच्छी ढंग से. मुझे दादा की इतनी कृपा और दादा से जो पहचान हुई मेरी, तो मुझसे सभी की हो गई. तो दादा को जो जो मिले उसकी पहचान तो अच्छी होनी है. मिले नहीं मिले देखना जरूर नहीं है. क्यों? जो मिले तभी पहचान हो सकती है क्या? क्या बात करते हो? बुलंद साहब, नहीं, थोड़ा सा
मालूमात हो जाए कि दादा से मिले उनको ऐसी बात, और इसना वो मेरे इनडायरेक्टली में मेरे पास आ जाए तो मेरे पास सब कुछ आ जाता है, पूरा आ जाता है, पूरी पहचान भी आ जाती है, पूरा सब। और पीछे मेरे तो जो मेरे अंदर है उनके किसी किसी के लिए वहाँ कभी भी बदलाव नहीं आया। दादा भगवान बोले हमें एक दफ़े मेरे पास जो आया उसके प्रति एक दफ़े हो गया ना कि ये है, उनकी जो भी प्रकृति से जो आया हो उसमें से कभी भी बदलाव ना आए। वो ज्ञानी पुरुष उसको बोलते हैं, कभी भी बदलाव ना आए। સમજાયું? આવી રીતે આવી ભાષામાં કહ્યું છે તો આપણે પછી એ સ્થૂળ શબ્દોમાં લઈ જઈએ, શું કરીએ? સ્થૂળ શબ્દોમાં લઈ જઈએ તો કે જ્ઞાની પુરુષે એક વખતે એમનો બીજ વાયુ છોડવો હોય તો લાઈન જતી હોય મેઇન ફર્સ્ટ પ્લેસ તો છોડવો તો એને ફેરવી લે પણ એને ના વાપે કરે. એનો અર્થ મતલબ જુદો છે, બહુ જુદો છે. એમને એડજસ્ટમેન્ટ એટલા બધા ગંભીર છે બધા. શું અમને આ ભરત મહેતાનું ના કહ્યું? કેટલું સુંદર કહી વાત. પરમાર્થ કેવી રીતે પકડાયા બધા, સમજાયું? મન વચન કાયાથી આપણે એકબીજા જોડે ડીલિંગ લેવું, વ્યવહાર કરવો, શું વાત કરો છો? બહુ મોટું સાયન્સ મજાનું છે, બહુ જ મજાનું છે. આમ તો નેચરલ છે, આમ તો બિલકુલ નેચરલ છે. શું કહ્યું? નેચરલ. પરંતુ એ નેચરલ તો નહીં સમજીએ ત્યારે. હા, સમજાય છે. તો કુદરતની હાથે બેસીએ તો કુદરત આપણે ના જઈએ બધી. બોલો ને. એટલે દરિયે જઈએ છીએ, બાગમાં જઈએ, શાના માટે જઈએ? જાઓ છો કે નહીં? જય છે. આવું છે કુદરત કે પછી એકલા પડી રહ્યું છે? સંજોગ ક્યાં લઈ જાય છે? પરવેશને કંઈ કેવું થાય? કોને? પરવેશ કોણ સમજા ખરા? હા બોલ, બેઠ કે બધું એકચ્યુઅલી આપણે જ્યારે જ્ઞાન લીધેલું ને એક કે 2 જ વર્ષ થયેલા ને પછી ગુરુ પૂર્ણિમા હતી એટલે અમે તમને મોટેથી બોલજો. હા, અમે તમારા ચરણ સ્પર્શ કરવા આવ્યા તે વખતે બધા લાઈનમાં આવે અને તમે કહ્યું કે શું જોઈએ? મેં કહ્યું દાદા મોક્ષ આપો. તમે બેઠેલા ને વસંતભાઈ અહીંયા પાછળ બેઠેલા તો યુ રિયલી તમે બહુ જોરમાં હસ્યા અને પછી પાછા વસંતભાઈ પાછા તમે કહ્યું કે આ બાવાજી મોક્ષ જોઈએ તો વસંતભાઈ બી જોરમાં હસ્યા. મેં કહ્યું બોલા અસર કહું મતલબ માથું નીચે મૂકેલું કોઈ દાડો આવી રીતે પારસીઓ કોઈને એકદમ ફીટ ના કરે અને એકદમ મારું માથું નીચે. મેં કહ્યું આ વસંતભાઈ શું કરવા છે? અને પેલી વાર જેવું પેલા કપિલભાઈને જોયું તો કપિલભાઈ બી હસ્યા હતા. મેં કહ્યું આ બધા લાભ શું કરવા કરે? પછી તે વખતે જરા કેમ થયું વસંતભાઈ શું કરવા છે? પછી હું આફ્ટરવર્ડ એટલું બધું જાણતો નહોતો વસંતભાઈ. પછી મેં કપિલભાઈને કહ્યું મેં કહ્યું દાદા હશે વાત ઠીક છે, વસંતભાઈ હશે તો હું વાય હી લાભ. મેં કીધું તો મને કે પરવેશ ઓન યોર ઇગ્નોરન્સ એમ કે કપિલભાઈ પછી મને સમજાવ્યું પછી મેં કહ્યું નહીં ધીસ ઇઝ ઓલ રાઈટ બટ દાદા તમે છે ને ઈગો તે વખતે તોડેલો અમારો, કારણ કે વી આર નોટ યુઝ ટુ ઇટ બટ તમે ઈગો તે વખત ત્યાંથી અમારો ઈગો તૂટી ગયો દાદા. પેલી નાભરે છે આવે તો નહીં કરે ચડી બેસશે, પેલી ચડી બેસશે તમારી આની મમ્મી. હવે મારા હાથમાં છોડું નહીં એને. મને બહુ તતરાવતો હતો, પછી તતરાવતો ને મજા આવે. દાદા પરવેશ, દાદા અગર કોઈ પણ પારસી ભાઈ કે બાનું આવે તો બહુ ખુશ થઈ જતા, બહુ ખુશ થતા. એમની એટલી સારી મજામાં આવી જતા. બહુ સરસ છે સત્સંગ ચાલતો. એક કહે કે અમે પારસી બધા જોડે મને બહુ ગમે છે. એ બધા કુદરતીને બહુ સહજ છે બધા કે નેચરલ્સ. You understand? You are natural. હા તમે ઓખલામાં હતા ત્યારે મુકુલના ફ્રેન્ડ ડોક્ટર પારસી બાબા આવ્યા ને પેલા આંખનો ડોક્ટર, તે એ મળ્યા પછી આપને આપ જરા સત્સંગ પતી ગયા પછી જરા ટાયરનેસ તો છતાં વાત કરેલી કે આંખનો સડન ઓફ એક્સિડન્ટ થાય તો આંખનો એ ઘણો દોષ શું એ સમજાવો.
પણ એ ડૉક્ટર મને કહેતા હતા કે એકવાર નજર પડી ને એ જ બહુ છે કે છે. પણ સમજ નથી પડતી કે તમે મેં પ્રશ્નને કર્યો હતો ને કે આ લાઈફ જન્મથી તે મર્યા સુધીની લાઈફ બધી પ્રી ડિસાઇડ લાઈફ છે એને મગજમાં નહોતું ઉતરતું. એ મને તું સમજાય એટલે મેં સમજવા માટે આપની પાસે મોકલ્યા હતા. પણ એ તમને કહેતો એકવાર નજર મળી એ ભૂલાતી નથી કે છે. ચાલો શૈલેષ આ જાઓ. શૈલેષ જાઓ તું બોલ જલ્દી. હા દાદા. ફર્સ્ટ ક્લાસ આપતો પુત્ર. આજે તો એટલું જ કહેવું તમારે દાદાજી કે જે મમ્મી ને પપ્પાની જે ભાવના હંમેશા કે દાદા ભગવાનની ભાવના હતી જગત કલ્યાણ માટે ને મમ્મી ને પપ્પાની એ જ ભાવના કે એ નિમિત્ત બને કે જે તમારે ને દાદાની ભાવના છે એના માટે એ લોકો નિમિત્ત બને. હવે હું બી કહું કે મમ્મી પપ્પાની જે ભાવના છે તે જ મારી ને મનીષાની બી ભાવના ને એ જ રામના સિંહ ને બીજો 108 પેઢી સુધી એ જ ભાવના છે. ને હમણાં સુધી જે ભાવના મમ્મી ને પપ્પા આપતા પુત્ર માટે બી છે એ જ મારી તમારી પાસે બી એ જ ભાવના છે. ભલે હું તમારી સાથે હમણાં બહુ વાતચીત નહીં કરતો હોય પણ એ તો અમારી દાદા ભગવાનની સાક્ષી ગેરંટી આપું છું કે તમારી જે ભાવના છે જગત કલ્યાણની અમે તમારી સાથે ને સાથે જ હંમેશા છે. તમે પીછે પાછળ છીએ. હા દાદા. જય સચ્ચિદાનંદ. પૂઠે છે. દાદાજી રામ ચોથા કે પાંચમા ગ્રેડમાં હતો. કઈ છે તારી સિસ્ટરને બોલાય. તારી સિસ્ટરને બિલ ટોક જ્યારે લગભગ 10-11 વર્ષનો હતો ત્યાંથી નાનો ત્યારે પરેશ આનંદજી અને દીપક આનંદજીનું ખાસ આવવાનું થતું કે અમેરિકા ખાસ આવતા. ત્યારે એમને જોઈ પાછળ ફરીને એની પાછળ જ ફરતા અમે. એને મનમાં ભાવના આવી ગયેલી કે અમે પણ આપતા પુત્ર થશું. અને ત્યારે અમને ખ્યાલ નહીં હતો કે આપતા પુત્ર બનવામાં કેટલું ડિટર્મિનેશન અને ડેડિકેશન જોઈએ. છતાં બ્લાઇન્ડલી અમે બોલી પડ્યા હતા. તે નાનપણમાં આજનો અનુભવ તમારે કહું કે નાનપણમાં અમે રામાયણ અને મહાભારત ખાસ જોતા. તે એટલું તો ખાસ છે કે આપતો પુત્ર તમારા હનુમાન જ છે દાદા. આપતો પુત્ર તમારા હનુમાન જ છે તમારી પાછળ જ. અને એવી કૃપા વરસાવજો કે અમે બી તમારા હનુમાન થઈ જઈએ. તારું ભલું થાય તારું. બધા ચડી ગયો પછી તો ઉડવાનું અમે અહીંયા રહી જઈશું. પુત્ર થયા વગર હનુમાન થવું છે. એને ફ્લાય કરવાનો. યુ ફ્લાય. હનુમાન ફ્લાય. હનુમાનજી બોલે કે જો આજ્ઞા એવી અમારે જો આજ્ઞા બોલવાની શક્તિ આપો. અમે કહીશું હે રામ. જો આજ્ઞા અસીમ અસીમ. જય સચિન. કઈ યાદ નથી. મોટાનું બોલો હમણાં જે બોલો ઇંગ્લિશમાં યાદ આવશે. Go talk in English. Yeah, go. Just speak in English. જ્યારે નાનો હતો અને બધા આપતો પુત્ર અહીંયા આવતા હતા તો યાદ છે બધું સીના સંતાનનું બધું વાત બહુ ચાલતી હતી. ને જ્યારે સત્સંગ ચાલતો હતો ત્યારે બધું આપતો પુત્રને મળીને ભાઈની વાત બહુ ચાલતી હતી. ને મને હો સિંહના સંતાન જેવું બનવાની પણ શક્તિ આપો.
એટલે સિંહનું બચ્ચું. સ્મોલ પોપો સરેશભાઈ આપ્યો. જય સચ્ચિદાનંદ. આપતપુત્ર ટ્રસ્ટ ચાલા સાહેબ 5001 વસંતભાઈ સાહેબ એન્ડ પરિવાર ફેમિલી નો યુ there is no name nameless આપણે લખી બધું લખજો પ્રોપર receipt so Vasanbhai should not say where is my money. જય સચ્ચિદાનંદ. તો છેલ્લું સ્ટેજ છે ભલામણા બધું બહાર પૂછીને ચોખ્ખું પછીનું સ્ટેજ છે એકદમ છેલ્લું છે એ તો સમજો છો બહુ મોટી વસ્તુ છે સમજાય છે. કચરો પૂજો તો પાર વગરનો પડ્યો છે જો ત્યાં ઠેકાણા મળે નહીં પણ એમ કહીને આપણે કહી કોઈને નાસીપાસ નથી કરવાના પણ છે ચાલુ સત્સંગ હા તે બીજું બધું બહુ ચાલે છે આપણી પાસે. શું પ્રતિક્રમણ એ બહુ મોટી વસ્તુ છે. પ્રતિક્રમણ કરો દાદા ભગવાને અરસપરસ પ્રતિક્રમણ એમની હાજરીમાં કર્યા ને એ બહુ એટલે આપતા પુત્ર તમારી હાજરીમાં પ્રતિક્રમણ કરાવશો બહુ સારું પણ તમે બધા પહેલી પ્રેક્ટિસ અંદર અંદર કરી લેજો મને જેવું લાગે. અત્યારે ટાટિયા ખેંચ ચાલુ છે એટલે પ્રતિક્રમણ થઈ જશે પ્રેક્ટિસ વગેરે પછી બીજાને કેમ ના કરાવશો એક્સરસાઇઝ કરવી પડશે. જોયા કરે છે મારાથી કોઈની આગળ થતું નહીં કે છે એકલા પડે તમે કોઈને કરો છો પછી નિમેશ ગુરુજીનું કર્યું એમની જોડે ફ્રીક્વન્સી એવી છે ને એ કંઈ પણ કીધું આમ નેગેટિવ નથી થતું. ચલો સાહેબ કહો. જય સચ્ચિદાનંદ. બે જ વાત હૃદયમાં જાગી કહી દઉં. હા દાદા હતા ત્યારે આપતા પુત્રો દાદા પાછળ દીવાના હતા. દાદા પાછળ દીવાના. જ્યાં કોઈ ઘરે ગયા હોય ને જ્યાં દાદા નીકળ્યા તો નથી કરો પંખો બંધ કે નથી આ બાજુ પર મૂકું કે આ બારણું બંધ કરો દાદા પાછળ કઈ પણ વિચાર નહીં. દાદા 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 દાદાની પાછળ પાગલ. તો આજે એવા બન્યા છે કે દુનિયાને દીવાની બનાવી શકે એવા સામર્થ્ય યુક્ત બન્યા છે. દુનિયાને પાગલ બનાવી શકે દીવાના બનાવી શકે દુનિયાને દિવ્યતાનો સંદેશો આપી શકે એવા અનંત મૂલ્ય ઘડાયેલા પાસ વાળા હીરા જેવા બનેલા છે. એવા સેવન તમે કઈ કાઢી પાડો છો. બીજી એટલે દાદાજી બાકી છે દીવાના કોની પાછળ બનાવવાનું એ બાકી છે. દાદાની પાછળ દીવાના નવ એટલે દાદાની પાછળ એટલે આપ ચેતી જજો હવે એમ. બીજી વસ્તુ દાદા પણ એમનો કોઈ પણ ગમે તે ફોટામાં આપતા પુત્ર જોશો ને ઉઘાડા પડી જાય એવા છે કે કેટલા દીવાના છે. કોઈ પણ ફોટો જુઓ તમે દાદા જેમ પેલા એકલવ્યને એક વસ્તુ દેખાય પંખીની આંખ જ એમ દાદા સિવાય એમને કશું દેખાતું નહોતું. બીજી વસ્તુ દાદા દાદા ભગવાને બહુ મોટી વસ્તુ કરેલી એ વખતે મારી હાજરી વોટર ગેટ મોટેલ નહોતી. એક બાજુ સુરતમાં મહાવિદ્ય તીર્થધામ થતું હતું અને બીજી બાજુ સંયમધામ માટેની તમામ જાતની નાની નાની વાતોની ચર્ચા મગનભાઈ રામમોહનભાઈ બધા વડીલોની સાથે કરી અને આ મમતા રહિત સિલવંત આપતપુત્રોના સંયમધામ માટે દાદાએ 85 ને 86 માં મેક્સિમમ ટાઈમ આપ્યો છે. બહુ જ કર્યું. એટલે આ બાજુ એમને જંગમ તીર્થ કર્યું તો આ ફરતું જે માટે બહુ મહેનત કરી એમ બહુ માથા બે તીર્થ દાદાએ એમની હાજરીમાં ઉભા કર્યા છે. જબરજસ્ત. એક સ્થિર તીર્થ છે મહાવિદ્ય તીર્થધામ અને કરતું પડતા તીર્થ સમાન આપણે આ આપતપુત્રોને ગણ્યા છે. આ તો મેં મારી આંખમાં હું હાજર રહેતો હતો અને દાદા નાના એમના કપડા કેવી રીતે પહેર્યા ચંપલનું શું ખાસે તમને ખબર નહીં હોય કે દાદા ભગવાન એ મહેનતની પાછળ
પછી કશું બનતું નહોતું. મહેશભાઈને બહુ દોડાયો, નામ તેમ કર્યું. પેલો ભરતભાઈ બહુ કરે, તો કોને કહેવું? તે પછી અહીંથી કોણ જાણે શું ફૂંક મારી કનુભાઈને, તો કનુભાઈ અંદર પડવું પડ્યું. એ જ ભરતભાઈ તે જોડાયા. તે એને ભરતભાઈ કહે છે હું એક મહારાષ્ટ્રીયન તે ખોરી કાઢ્યો વડોદરાનો, એને લઈ ગયા ને એને જોડે ગયા અને બધું કર્યું. માથા ખોટો થઈ ગઈ, ભાર વગરની. એક બાજુ તો ખોડેલું કાઢી નાખ્યું, પ્લીન થઈને ફરતી પાછું કર્યું. આપણા મેં આચાર્ય સાહેબ તું પછી આ કર્યું, બહુ ઘણું બધું માથાકૂટો ગઈ, પાર વગરની માથાકૂટો થઈ. બોલો. અને દાદાએ એ ફૂંક મારી હતી. દાદા સવારે તો પછી સુધી બંધ થાય પૂરું થઈ જાય ત્યાં સુધી રહેવું પડ્યું. દોડાયા હતા પેલા પણ કઈ આમ જ થયું. બોલો સાહેબ. દાદાએ મોક્ષમાં વિલો નથી રાખ્યો દાદા. અરે બહુ મારે કેવું છે કે એ પોતે આપને આગળ 82માં દાદા આયા અહીંયા આગળ. જમીન ત્યાં સુરત લેવાતી હતી અને જમીનમાં એટલી અડચણો આવતી હતી અને બાબુભાઈ કોસમાળા દોડતા આવ્યા ત્યાં. ઠાકોરભાઈ કે શું કરીએ ખરું અત્યારે પૈસાની આપણા હાથમાં બિલકુલ નથી. અને હું ત્યાં સુધન એપાર્ટમેન્ટમાં પાયા ચાલે હું ત્યાં નીચે ખોદાવતો હતો અને મારું ફાઉન્ડેશન ફૂટિંગ થતું હતું કોન્ક્રીટનું. એ પડ્યા અને તે વખતે ચંદ્રકાંતને ઇન્ફોર્મ શું કરીશું કે ભાઈ જો આપણી પોકે અહીં પડ્યા અહીં આપી દો ને હમણાં. એને 30,000 જોઈતા હતા. મેં તો લઈ જાઉં તારે. તે પહેલાં પહેલું બન્યું હતું સાહેબ. અને તે વખતે અણીનો વખત હતો જમીન આપણે એ થવામાં. ગાંધીનગર જઈ અને બધું એમાં કરવું પડે છે અમુક બધું પાછું. હા કે આ બધા વિધિઓ આપેલું. દાદા અહીંયા આવે છે, દાદાના આપ બને છે એક બાજુ. આ બધા સાંકેતિક વસ્તુઓ શું કેટલી બધી બની છે કોણ ખબર પડે? પડે આપણે તો આંખે દેખાણું અને વંચાણું એ સાચું, સંભળાણું એ સાચું, આવું છે. બોલાણું એ સાચું, ઓળખાણું એ સાચું, આવું બધું છે. હું ઓળખાણું, હું સંભળાણું, હું વંચાણું, શું કહ્યું સમજાય છે? આ જ્ઞાન વિજ્ઞાન ગજબનું છે. ગજબનું છે. મહાવીર ભગવાનને ગૌતમને ઓળખવા પડતા નહોતા, છતાંય ક્યાંથી આવી જાય છે, ક્યાંથી ક્યાં થાય છે. ઇન્દ્રદેવને એનાથી લઈને આવે છે અને પૂછે છે આમ તેમ ને એમના નામોચ્ચારથી એમનું આવકાર થાય છે. ત્યાં જ એની શંકા બધી નીકળી જાય છે. કોઈ દાડો મળેલા ને આશું, કોઈ દાડો મળેલા ને આશું ખલાસ થઈ ગયું. એમને સર્વજ્ઞતા પર જ શંકા પહેરી તો હતી કે સર્વજ્ઞ હું આ કઈથી આવ્યા, જોઉં તો ખરો લે. એટલે ત્યાં જ અડધા ખલાસ થઈ ગયા. પછી ચાલો બોલો. પછી વેદના સંબંધી જે પ્રશ્ન થાય છે પરીક્ષાએ, તે વેદના ખુલાસા થાય છે અને એમ ચાલ્યું. પછી બધા એની પાછળ લાઈન લાગી. બધા એની વેદના બધા ખુલાસા ભગવાને અદ્ભુત રીતે કર્યા. તાત્વિક અદ્ભુત. એને વેદ જ્ઞાન કહેવાય. વેદ જ્ઞાન વિતરાગ વિજ્ઞાન વગર ખુલ્લું ન થાય. આપ સમજ્યા? એને वेद विज्ञान आखो विज्ञान से खुल्लू से राधे। वेद ज्ञान विज्ञान से ही खुला होता है, और कौन सा विज्ञान? वितराग विज्ञान से, अन्यथा नहीं। यू अंडरस्टैंड? वो विज्ञान कैसा है? श्यादवाद है, अनेकांतवाद वाला है। यू अंडरस्टैंड? इट इज कॉम्प्रिहेंसिवली होलिस्टिक। तो उसने शीश गिरी राव ने जो शब्द दिया, I like that word. At least for the world view it is okay. It's okay. Bolo. You understand? No doubt. For constructed views of understanding of Veda Gnan, it's okay. And for that, literary knowledge of Veda, of higher learning, isn't that okay? But it's not that knowledge. No.
The real knowledgeable persons of Veda Gnani know basically at the root core that word Ved is, what is the origin of that? The origin of that word is Ved, with, half the, with to know. That is Sanskrit word. With to know, and from that. But who knows? How know? How to know? By whom to know? So to know, that is true. And to know indicates there has to be for knowing a medium through which knower can be known. See, Ved knowledge goes, but it could not reach there. Therefore, it resulted into rejection types in the mediums. So that is how it resulted in medium. And Rig Ved, that was the Rig Ved. You see, that is how it is. And all other branches related to relativity, pure and simple. That is related to all spiritual as well as metaphysical aspects of relativity. You understand? Very simple. So કહો આગળ તમારે શું કહેવું છે? બસ દાદા એટલું જ મારે કહેવું છે કે દાદાએ મોટા બે તીર ના બહુ મોટું કામ કર્યું છે. આપતા પુત્રોને માટે દાદાએ જે અમને વચનો હતો એટલા બધા થોડા પણ એટલા બધા એમને બધા કરવાની શું જરૂર હોય? અને દાદાએ માર્ગ વિલો નથી રાખ્યો. એ જ માર્ગ નથી રાખ્યો, બિલકુલ નથી રાખ્યો. દાદા આપ કનુદાદાજી અને આપતા પુત્રોને આટલું બધું સાહિત્ય એ દાદા મૂકીને ગયા છે. એને આ માર્ગ અવિરતપણે ચાલ્યો રહે. કોઈને લગામ આપી નથી, કોઈ વિલો મૂક્યો નથી. બધા છે, બધાની હાથે છે, બધા હાથે ચલાવી શકે એવું સુંદર માર્ગ છે. નથી કોઈ આગળ, નથી કોઈ પાછળ. બહુ સરસ માર્ગ છે. શું? અને ટોળાનો માર્ગ છે જ નહીં. આ તો it is not given to a flock, no sir. You understand? Each one is a special contributory factor, every one of it. મોસરાજી, દરેકનું પોતાનું એટલું ઇન્ડિપેન્ડન્ટ કોન્ટ્રીબ્યુશન છે. એ જોવાની વાત છે. આપણે આટલા બધા સાથે ભેગા થઈએ છીએ પણ દરેકનું કોન્ટ્રીબ્યુશન છે. આ દીકરી આવી છે, આનું કોન્ટ્રીબ્યુશન છે, આનું છે, આનું છે. એવરીબડી, નાનું બચ્ચું આ છે, એનું પણ છે. કારણ કે અત્યારે તૈયાર થઈ રહેલું છે. આપણે યુથ શિબિરમાં જોયું. Radhe, come on. Please enlighten us. Please, no, please. This is something on. Dr. Radhe wants to say something about something on terminology. The word, use of words. Why, whether it's in Akaranya or Ved or scripture, we say knowledge. But ultimately, nobody except a few places they talk of wisdom. Now, the way we understand, wisdom is experienced knowledge. But wisdom is experienced knowledge. That means proved, tested, experience. But everywhere we talk knowledge, to know knowledge. My thing is, I've always been saying that why the importance of wisdom, which is intuitive and which is the culmination of all knowledge, why it doesn't get highlighted even in our akramyas. We never talk of wisdom, we talk only knowledge. Could you shed some light on that, please? Thank you. That is true. That is true. Dada Bhagwan has said that so many number of times, but at different times
in a indicative way he has told that. The Bhagwan's word, where? Vernacular and special. For example, Pansara. Pansara means same thing. Do you understand? Straight. Straighten out here. Straighten out. You are before one who is absolutely straight and is observable by you everywhere. Observe him and become straight. Very simple. Listen. So, wisdom automatically comes in the relative life. Word wisdom relates to a balanced posture in this relative life and relative mind, speech, body. That is the wisdom. You understand? And it relates to Sthita Prajna state. That is where it is. So here, for us it is a totally different thing. It is a totally renounced state for everybody. So there is no question of renouncement of any sort. The question is of having got in a state that is a renounced state, that is a liberated state, to stay liberated in the dual function of life and living. You be with that dual function of life and living in such a way as for you to stay liberated. You understand? Because dual related functions of life and living will be always like that. But they also need liberation in the sense that they need to come to normality. They need to come to normality. And very coming to normality is wisdom, nothing more. Simple. Normal word Dada Bhagwan had used has a very great stress and meaning. It is greatly highlighted. Normality. Now, above 98 above is above normal. Below 98 is below normal. 98 is normality. So simple words he explains. So simple words. That is the normality. Normality. Wisdom is an intellectually related concoction. You understand? That is how it is. It is associated with doerships. Without doerships, it cannot be used. Do you follow? Yes. That is how here, to that extent, it will be a disposable aspect. It won't be an aspect of our side. No. You understand? It will be on the file side. Do you all understand or not? I do. But there is a subtle... File side in the sense that we are not rejecting it. No question of rejecting. But it should be understood as and by way of normality. Only thing is this. So, to use the word normality in Vitrag Vignan and to use word wisdom in world view and world living, to explain that wisdom, that has to be explained with the impact of this holistic comprehension of that word. That is more important, so long as mind, speech and body is concerned, along with that divine spirituality that is verily within you, existing. Verily, in a
God love state, wonderful. That is how it is. Do you understand? That can be better than that. It's a science after all, no? And that there are ways to give like that. So whatever you give me this 3 or what you say? No? I like. It's a good effort, Tattva-alok. Huh? And Akram Vigyan. So Akram Vigyan will come through certain booklets, what Parikh suggested. Do you understand? Those booklets will come. You dwell on this. So you will have to, in your spare times, maintain a diary about all these things. Now, no stress thoughts. Go sending. Or no? No, I'll send. And tell Ananta also. Or no? He's right, you can tell him. Right here. But he will, you have to say, being. What is the exact meaning of tattva in English? What is the exact meaning of? Tattva. Exact meaning of tattva in what? In for our use in, we say World view or? no, holistic view. Holistic view. In holistic view, meaning of tattva is this, that in life and living, in the world sense, tattva means basically our inner urge to live for our happiness, not for us to be sorrowful as human beings. Not a single living entity can be found as a human being that is not like this. Can it be found? No. Simple, that's simple. So that leads to the tattva way of life, leading to that tattva. Tattva means essence, essenseful way of living of life. That leads to our state of happiness at core. That we should feel happy at core. Nobody can express how happy I feel when one feels happiness in the heart. It's difficult to express, is it not so? Very difficult. But if the happiness is expressed any way other than heart by body, it is expressible, or no? Then it becomes extraneous and perishable. But it won't be core. It will be peripheral. Do you understand? Yes, very good. So peripheral and central is the core. That way you have to explain. Okay? In the same body. In the same body. Peripheral and central. Yeah, right. Dada, how you know all this? Huh? How do you know all this? I am always like that. How easy you are talking about. There is not a breeze of mind that People have written. I can be ever. No, tattva has never been explained. I can ever be out of my center. There is not a single breath of mine. I am always in the center. In spite of in the peripheral dealings with all of you, by the speech, with talking with you, laughing and all that, everywhere. But at that time, naturally, without center is centered, but my upyog, that gets little peripherally out. That's it. But my state is centered. It can be, yes. State is most important, sir. State. Do you understand or not? In a body, having experienced your happiness as a state, as a perpetual happiness, that is the state of yours, your being, verily our own being. That I am. That is the center. So center-circle relationship is most important. Most important. Central circle. And whole mind, speech, body, all peripheral life and living is not wrong. It is beautiful. But
with the center as center realized, then it acquires meaningful way of life and living. Then it's wonderful. It acquires meaning to our own self. Otherwise, it gets twisted out like that, here and there. As if there is nothing for us to left. उसको हम क्या बोलते हैं कि घर के बच्चे कंठी क्लिक करे और उपाध्याय को आटा दे दो, ऐसा बोल देते हैं क्योंकि बहुत उदार है ना डोनेशन वाले। उपाध्याय को पहले दे दो और घर के बच्चे यू लिक दी फ्लोर व्हाट इज ऑन दिस टेकिंग दैट, ऐसा नहीं होता है। Dadaji, what is centerless center you just say? Centerless center. Centerless? No. Circle centerization. Centered center. I'm sorry. Centered center. नहीं, आप बोले centered center. Centered. Centered center is like experience, total experience. There is knower, known, and everything is in one place. This is an experience. It is instant. Dadaji. It does not mean that body aspects are lost out. No. No. But center is always remains centered. Yet the upyog of the state, that is there. Upyog is not a wandering thing. No. Upyog is such a wonderful state. It's just like a divine that the light, no? Lighthouse light. Beacon. It's beacon light that goes on and on and on. The upyog is like that, of the centered state. So that upyog functions. Do you understand? The centered state is all the time there. The upyog there. So upyog, so long as body is there, it is bound to function till absoluteness does not result in the body. Body has to also result along with that absoluteness. So peripheral circumference, that is body, also can attain that absoluteness. Do you understand? That is called the liberation. Real liberation is that. In that case, the material body gets absolute release from all the bondages. And that body, ultimately, all the molecules get dispersed as visrasa throughout afterwards. Do you understand? Whichever body that has achieved that keval jnana, after that body, all the molecules of that body, वो visrasa में चले जाते हैं. You understand? Wait, I got one more question. If that is the case, then visrasa, when you understand, parmanu, but in the form of skandhas. Again, skandhas. Skandhas are pure elemental molecular structures. That they are visrasas, but in the skand formations. Because being in skand formations, they are basic elemental building block types, which are in the form of coming into building block accumulation by ingress. Ingress, I say, huh? Ingress by powerful force which is not given to them, which is not of their own, which is beyond them. Do you understand? Beyond them. Their own force, energy is infinite, yet beyond that infinite, and that makes it ingress. And that is called that original I. Infinite energy. Do you understand? But in very presence of that only, a very powerful voltage like here, and you go nearby, what will happen? What will happen to you? You can't. Same thing. You are the light. Same thing. Because you are the light. The extent of the capabilities of yours, to that extent you go near. Yes. If you go beyond that extent,
then what happens to you? Simply like that. And here nothing happens, but you result in a trutyamta. You result in a what? You are not losing your original quality, nor the other side never loses, because nothing is lost out of that. But a power that is called upyog, that is utilized. But it is utilized which way? Other outer way, outer face way. Do you understand? Because of that powerful magnet forces. Which magnet forces? Belief magnet force. Which one? Belief. Belief. What sort of belief? Belief that I believe. I believe by whom? Only by erect, postured creature. Erect postured. Horizontal postured won't be able to do that. You understand? It has to be erect. You don't understand? It's an antenna. Dada, at that state, if you are in that light, then the physical mind has become totally void. There is no function for the mind. The mind should be physical mind is gone. Physical mind is a wonderful means to cross this ocean in which we are lost. And to cross that ocean where we have no direction, absolutely. That mind is the only means, as a, what you call in the ocean, floating. So we have some on which, when you are in full ocean, you have some plank or something. It is like that. Mind is like that only. So you cling to that. There is no question of killing the mind or removing the mind or destroying the mind or any of the thing of the sort, or to control or anything of the sort. No. Control is the worst. Because it can rebound with double the force. It has great capabilities, great capabilities. And it is and because of such great capabilities, it can lead us to the shore of the ocean. If you properly and make use of it as a means. Do you understand? Understand? Yes. You should know how to use it. That this beautiful horse that has come from Cambodia is so powerful, and I must ride it. It won't let me, but I will. Right or not? I will learn to ride it. And you throw me, I ride it. And the horse is so powerful, it's going to run, take you anywhere. And you have to let it run. And even then, you make it run more powerful. Come, go to there. Whatever capability you can, go. Like that. That is you. To go to the shore. Do you understand? That was Dada. That he did. ये वसंत थोड़ा हाल मिला तो उसको जरा डैश गिर दिया। वसंत बोला दादा भगवान मैं समझ गया। मैं घबराने वाला नहीं है। Talk with me. Come on. Your talk. Come on. Otherwise you keep like that. Cover this up to you. You don't cover me. It's all right. Some girls cover that like that. Talk, I said. The complete knowledge of the universe, everything.
and we were talking about karma being, or everything being exhausted, the physical body. Yes. So is that in relation to what we call thermodynamics in physics and chemistry, where everything comes to a normal state of being? Thermodynamics, you mean to say? Thermodynamics? Yes. Thermodynamics, I would say, that relates to the relative world that is subject to the thermal heat and cold aspects. And dynamics means movements, energy-wise, that is given to world. But it is a very slow, very slow movement, you know that. It happens in nature. That is what you talk about. Yeah, so the physical body has to also go. No, that is what you talk about? Yes. So physical body also is part and parcel of that whole process. But that whole process is such that it is cosmically operating and happening, and this physical body is individualistically as a minuscule part and parcel of that whole. Do you understand? So, as a part and parcel of that whole, thermodynamically, that is happening like that also. Yes, sir. And that is cosmically. Cosmically, that is how we say, what's your name? Jimmy. Jimmy is operated by scientific, circumstantial, evidential cosmic power. You understand? That cosmicity of power of the power cosmicity. Do you understand? Yes. It is thermodic. Yes, there is right. Body also is like that. Then body is a minuscule, though it appears a minuscule thing, but it's a factory. It has got great useness inside, bigness inside. If you outside see a gas refinery, for example in New Jersey, you understand, that refines crude oil into various fine oils, various oils. Do you understand? Yes. And even further also, from oil also, diesels also get further into cut oils and so many things. So many. Do you understand? Like that. Same process goes on in the body. But why do you bother about that? That whole process goes by mind, speech and body activities only. So what we call that as is total as a body, as a outside body, as a grass body. Do you understand? Yes. That is given to phasing out, emptying out as by way of five senses. Through five senses. Right? Yes. And those five senses are exteriorly phasing out twice. Though actively they are active with that, but feelingly they are from inside, eyesight, listening side, tasting side, etc. There are feeling aspects. And active aspects are by hands, legs, etc. Whatever gross body is active about. Do you understand? Only 5 minutes. That is how it is. You understand? So 5 like that, and behind that a field aspect is there. Those 5 are there. Field aspects are called unknowledgeable aspects. So that is how actively my body active, whatever action and activity we do, we say I will this, but we feel that field factor is there. Do you understand? That field factor also is given to body only. But actually that field factor given to body is a pseudo light, borrowed light out of ignorance that was borrowed in the past, and that got stored as a causal, borrowed, molecular causation,
molecular structure that can result into body formation, grossly. You understand? So that is how by ourselves, verily we got ourselves accumulated causally and got stored in the cosmic power wherein everything gets stored, just like a super station, central station. You understand? It's like that. So our own ignorance state that because of that we come to get born out after consuming with connectivity factors, not without. It is not a gossip. Parents are gossip. Understand? So all relations are connectivity. So are we individually, you are a connectivity. That is the cosmic power. Cosmic power, your connectivity, whole lifelong connectivity there, very subtle, non-digital, beautiful, centrally connected, central station operating in this geopositional structure. So this satellite is functioning here as Gnani through this satellite. And their positioning of mind-wise, speech-wise, body-wise, all cables are there, and all these cables connected. You are made to act, and you believe that I act. Which way is true? What is true? Is that the vehicle? Is your mind, speech, body the vehicle of exhaustion? I don't know what is true. What is name? You. Huh? Dharma. Spelling. D-E-L-N-A-A-Z. The last. Okay. The last. What do you say? What is true? He asked, is file number 1 used for exhaustion? The answer is yes. Yes. And what do you say? That's true. Because you're Sudatma, but all this physical body needs to... Oh, yeah, everybody there. Come. What do you say? His question was, is your mind, speech, and body the vehicle for exhaustion? And I think the answer is yes, because file number 1 has to make call, but inside, by real viewpoint, you're Sudatma, or your gross soul. So his question was, am I getting rid of all these things physically? And the answer is yes. Because right? There's not this. So two are totally different. You, I am. You, I am. Out of ignorance state, you are not knowing I am. So you believe that I am Jimmy. So that belief, Jimmy, I am, was a perishable state. You're subject to birth and death cycle. And then you got dissociated from that by grace. And the sticky parts that was there between you two, that was keeping you enjoying, that sticky part is removed. That activity and action owning part, your ownership is removed along with your possessive powers. So your I with my that was aligned with the Jimmy is totally removed, and pure Jimmy is left like that. And your eye is placed where the eye is. What is the state? Right? And that is by grace only. Right? Grace of whom? Of one who is such a state. Through the divinity of that state. Do you understand? And through the medium of that state of such a body. And body, what body? That is a speaking body, which has a speech medium, which is divine speech. So that is there. A non-speaking speech. You understand? Unless you speak this speech, you cannot be called a speaker of the speech. Otherwise it is a non-speaking speech. If you do not own it. Sometimes it happens that मुझसे बोला गया,
then you don't count it. And when you stop liking it, then what I there's a difference. So either way it is like that. But all the time you have to be totally free. Do you understand? Yes. Huh? Yes. That is how it is. So mind-wise, unless you get dissociated from yourself, from your own mind, you cannot get yourself dissociated from your speech as your speech, as well as body as your body. So basically, having got yourself dissociated from your mind, along with that you get dissociated from the speech and body too, right? And you are made to get divorced from verily what you were married to verily yourself. You understand? Unknowingly we marry ourselves. And then we seek company. You see company? Hey, you look beautiful in company. Dada, why do people use their buddhi to rationalize all these manifestations? Papa. Why people use buddhi? Their buddhi to rationalize their manifestations. Look at you. This now, having got yourself dissociated, with a dissociated state, you as pure soul and Jimmy as your number 1 file. And why I say number 1? Because you will have to have a companion with you that will acquire number 2. Right or not? Same thing for 2. Right? We will see at that time, not now. But for the time being we should understand. So that we should not be puzzled at that time. Right or not? It's better to understand clearly. So it will be a better company. It will be a better understanding. Now, so where Jimmy itself is a file, Jimmy's mind becomes a file, speech becomes file, body, everything is file. So whatever whole stock of body, whole stock is what do you think, how much stock it is? Too much stuff. Oh, that whole stock is yours. That is all file material. So whatever it continuously every breath of your life it gets exhausted out by modes of through mind, speech and body, inside speech and external communicative speech both. That is all file life, files. Files means not ourselves. The moment the file word comes to us, file, that means other than us. They dissociated automatically. It's a wonderful dissociating state of a precept, Agnya, Agnya given to you. You understand? So, it is a good divine discipline. Yes? So it's spiritual. So long as body is there, it is necessary. It is necessary. Discipline is not by any action. Discipline is by understanding. You understand? Because now I am pure soul. So 5 Agnyas are acquiring all the understanding, all meaning, all scriptural, our knowledge is these 5 sentences, everything. They are very simple, or they are difficult. By relative point and then a real viewpoint, and also these 2 first sentences, is it difficult? No, but in practice it's like. No, but in No. I said no, they're not difficult, but by practice it's a little hard to do. No, but in practice. What do you say? But in practice. But you have to say. You have to say but. But we have not given that but in between. Did I give you that? No, but if it was easy. No, but. So what I gave you, you keep that much. But you can be you only.
I have a question. Huh? I have a question. Understand, no? So long as get disappeared. Right? When It should be inside you only. Any question to them? Any? What? when someone says Usudatmachu, is their intellect saying it or is their heart saying it? No, it is your state that I am Shuddhatmachu. I am Vinaj. That means that belief, wrong belief state of Vinaj is fractured and removed, and simultaneously your right belief was set up on the first day, and very first day having got set up, your I am pure soul, that also you got implanted and that's set as a sibling within you, that I am pure soul, and these are my qualities, like this, and Gnani Vinas, like this, with the qualities of mind, fish, body, Vinas, like this. They are these, they are temporary, they are perishable, this, I am impermanent, perpetual, imperishable, etc. So many things, both. And in between the two, the pure demarcation line was set by me. And then the next day I say, first, when you go to bed, I am pure soul, I am pure soul, I am pure soul, I am pure soul. You go on chanting, and by chanting itself, very much you will go to sleep. Same thing Jim will do, and your chanting will continue. The whole night your nursing automatically will happen. And then the next day that sibling is crowded up on the soul, and you come on your own. As your original soul power functioning within you yourself, that functions within you. Do you understand? This is what it is there within you. It is called a original power called prajna. Prajna means a knowing power of speciality in every way, to know and see these dinas. Every way, every molecule of dinas by mind, every molecule throughout the life, adjusting out, by speech, inside or outside, every way, all three molecular things. And by body, all the body activities, every way, all the types also. Not in any of them, but you are distinctly separate from them. You see, the prajna shakti will make you remain separate like that. You understand? And you, in between, interimly, you will stay separate like that. Because immediately, I am pure soul, means you don't require that state. You acquire the beginning of that opening, liberation. So, you have tested your liberated state, and you started your inward journey towards the final goal of total liberation. When, after that, there is no birth at all. So in between, because of the interim state, there may be 1, 2 births, 3 births, that's the most. You understand? Because these are adverse times. What times? Adverse times. Adverse, you don't know? No, Kali. Kali, you understand? Yeah. Oh, that's very good. Kali. So in Kali, directly by this very body you cannot go. This body can get itself cleansed out, so much so, and get to its normality and normal functioning way of thermodynamic exhausting out in a natural way, almost 70-80% of it, as in by way of living, by conviction, as per his 5 sentences. That's it. And Dr. Kanudadaji give me power into that. You understand? The 5 ask for power. That's finished. The prayer is there. The prayer asks results in your any of them doership not raising head inside you. Do you understand? And your resolve aspect to pass through whole life as per 5 principles is your resolve aspect that is given onto the pure soul side. Do you understand? Relative living out life,
foreigners for the sake of third soul. And third soul second, final, fifth one. You understand? That's very important. You understand? And praying is to keep that relative state that was in the past. Even by mistake, even in the sleep or that Goshi aspect does not raise that head at all. So by prayer we remain low. Do you understand? Please give me power to remain in the 5 principles. Right? That's it. Otherwise, it may happen that, oh, I am remaining in 5 principles, I am nicely remaining there. That may drop in that. And if it does not drop, then naturally it will remain. And when it is natural, it is very good for you. Then it is not called 5 principle. The thought-soul state is a stabilized state. Then you experience that taste all the time. Do you understand? All the time it appears. And living life goes on normally. Do you understand? Dual functions will be there. But effect will ease out. And it will remain normal. It will be there, definitely, because of the Kali Yuga. Do you follow? But it won't be like as if the Kali Yuga is there, that can keep you below normal or above normal. No. Normal. Okay? Yes. Alright? Anything else? Are you satisfied today? Or no? Yeah. If anything more, you can ask me. Come on. If you want to ask, still you have time. I have one more question before you go. Huh? I have one more question before you go. Come on. Loudly. At the J. Satchidanand Youth Camp Shibir, you said that charity begins at home and that you cannot make others happy unless you yourself are happy. So when you're talking about happiness, are you talking about the real happiness as in the liberation, or are you talking about relative happiness? No, I talk about keeping your number 1 file happy, so that by pure soul, naturally, that state is there. Pure soul on its own, it does not require happiness. Its very quality is that blissful quality. Do you understand? It is the file, verily file, that file requires happiness, normality. See? Do you understand? So, by observing those 5 principles, we make our 5 benefit out of that. That becomes charity at home. That becomes self-service. So become self-served by ourselves. So that 5 number 1 comes into best service of others, whoever comes into contact with 5 number 1. 5 number 1 will be a pleasant file with the brother, which was not so previously. With the papa and mummy too. And with anybody. Right or not? Always. Unless 5 number itself is not there, how can it be like with the others? You understand? That is how I said charity begins at home. You follow? Unless you are self-served, you cannot serve anybody else other better way. Then you will come into best service to others automatically. Not by activity, by your heart. Is good? That's it. Simple. By activity means whatever activity we do as per the cosmic power. It is not in our own, we have no choice in that. Right or not? Simple. So for anything further? जो युद्ध मध्ये आप लोग फायदा करें ना मैं जब युद्ध मुसीबत में आई थी you were there? No. Only by I had a login, Parsi login to go to. Oh, Parsi लगा था Parsi लगा तो बहुत ज़्यादा सुझा है You have to meet a Parsi joker, so you have to go to Parsi login to meet other. You have to. Yeah. बहुत सुझी है जो Parsi छोकरी
બસ દાદા હવે બહુ બોલ્યા. બહુ બોલ્યા. મનીષા બસ ગાવાનું.
અદભુત ભાવ રાજે ભાવ અર્પણતા ભાવ છે અર્પણતા એક વાર દાદા ભગવાન ખેતસીભાઈ હેમાબેન અને બેન અમે સુરતથી ખેતસીભાઈની ગાડીમાં દાદા જતા હતા કિલ્લા પાડી તો પછી કમિંગ ઓન વે બિફોર વલસાડ યુ નો પ્રવીણ ઉપાધ્યાય that अष्ट नो दादा भगवान के क्या बोलते हैं अष्टक जीवन मुक्ताष्टक है ना संस्कृत you read I think same thing same Praveen Upadhyay he was in Valsad he's no more you know that you know I don't know પછી દાદાજી રસ્તા ઉપર 700-800 માણસો એટલે દાદાજી અમને પહેલેથી જ કહી દીધું કે કાચ ચડાવી દેજો કે છે કારણ કે એ લોકો બધા રોકશે આપણને પછી અમે બરાબર કિલ્લાપાડી ગામ આવ્યું ને એટલે પેલા લોકોએ રસ્તો ક્રોસ કરી દીધો બધું બોન્ડ કરી દીધો દાદા આગળ બહુ કે દર્શન આપો એમ તો એ લોકોએ શું કર્યું કિલ્લાપાડીની બોર્ડર આગળ જ બધું બોર્ડર આગળ લઈને આવ્યા હતા બદામ કેસરનું દૂધ દાદા બટાકા હોવાનો નાસ્તો એટલે દાદા મને કે તું જોજે સતયુગ કેવો છે અહીંયા આગળ પછી ધીરે ધીરે દાદાએ કાચ ખોલ્યો આટલો જો દાદા આટલો જ કાચ ખોલ્યો એટલે મહાત્મા કહે છે દાદા જય સચ્ચિદાનંદ અમારી ઝૂંપડીમાં આવો એમ ઝૂંપડી પધારો દાદા ધીરે ધીરે ગાડીએ કીધું વાળી અંદર ગયા દાદા 700 માણસો એક સાથે અત્યારે જેવું વાતાવરણ મળ્યું હતું ને એવું મને યાદ આવી ગયું ગયા 40 મિનિટ બેઠા દરેક માણસોને ચાંદલો કરવા દીધો પગે પડવા દીધો બધું થયું કેસરનું દૂધ પણ પી લીધું દાદા કે ચાલો મારા આંખમાંથી દાદા નોન સ્ટોપ આંસુ પડતા હતા પછી કે તે પ્રેમ જોયો દાદા આ શુદ્ધ પ્રેમ છે અને આ ગાડી આ વચ્ચે તે ઠુમડી અહીંયા બાંધી હતી દાદા ઠુમડી અને ઢોલક વગાડ્યું મારે ઝૂંપડીએ આયા રે એ બહુ સરસ એ ભાઈ ગાયું મનુભાઈ સર ધુમડી वाला उसकी एक भजन मंडली थी भजन मंडली ઢોલક વગાડી भजन मंडली બહુ જમાયું This is દાદા રૂપાળા અમારા આ દાદા છે ન્યારા અમારા લાગે છે અમને બધાને અમારા આમ તો બેઠા છે સન્મુખ અમારા પણ આમ તો વસ્યા છે હૃદયમાં અમારા દરેક મહાત્માના હૃદયમાં છે દાદા વસ્યા તેથી જ મહાત્માઓને લાગે છે બધા જ મહાત્મા પોતાના મારું છે જે મારું છે તે મારાથી જ ખોવાયું છે જે મારું છે તે મારાથી જ ખોવાયું છે તેની નથી મને ખબર તો કોઈક મહાત્માએ કીધું તો પછી જા જેને એની છે ખબર મધુબેન છે કે મધુબેન ઓ મધુબેન તમારા જેવા જૂના સંબંધી જ્યોતિના દેવ છે આજની સાંજ બહુ જૂના સંબંધી અમારા આજની સાંજ માનો કે ન માનો આજની સાંજ માનો કે ન માનો પણ છે અનોખી કુટુંબ જોડે
તેના છે અમે મહેરબાન. આજની સાંજ માનો કે ન માનો પણ છે અનોખી, તેના અમે છે મહેરબાન. દાદાની હાજરી કરી નાખે છે પોતાપણાની ગેરહાજરી, તેના છે અમે મહેરબાન. દાદાની વાતો કરી નાખે છે પોતાને જ મૂંગો, તેના છે અમે મહેરબાન. દાદાની હાજરીમાં આત્મરંજન કરતું, દાદાની હાજરીમાં આ આત્મરંજન કરતું મહાત્માનું પૂતગલ જે રીતે નાચે છે એને જોવા મળે છે, તેના છે અમે મહેરબાન. આ કવિના પદોના લલકારાઓ, આ કવિના પદોના લલકારા છે એકદમ હૃદય સ્પર્શી, તેના છે અમે મહેરબાન. અમે માણ્યા કરીએ દાદા, બધા મહાત્મા માણે છે. કાવ્યનું નામ છે ચાલો જાય, ચાલો જાય, તું તારે ચાલો જાય. આવ્યો છે તે જવાનો છે, આવ્યો છે તે જવાનો છે, સમજી તું તારે ચાલો જાય. ગઈકાલ ગઈ, આવતીકાલ આવી નથી, આજની પળ જીવી તું તારે ચાલો. મળેલા સર્વે ભાગો ભજવી થોડો નાટ્ય થઈ તું તારે. નથી કોઈ ઉપરી, લોકોનો ઉપરી થયા વગર તું તારે. અલા લોકોને સુધાર્યા વગર પોતાની જાતને સુધારી તું તારે. ન્યાય માગ્યા વગર ન્યાયાધીશ થયા વગર તું તારે. બન્યું તે કરેક્ટ છે, અલા વાદ વિવાદ કર્યા વગર તું તારે. આવેલા સંયોગોને સંભાવે નિકાલ કરી તું તારે. લોકોને માપ્યા વગર પોતાના માપનું પહેરી તું તારે. લોકોને માપ્યા વગર પોતાના માપનું પહેરી તું તારે. લોકોની કુટેવો સુટેવોની ભાંજગણમાં પડ્યા વગર તું તારે. પોતા પક્ષી થયા વગર નિષ્પક્ષપાતી બની તું તારે. લોકોની પ્રાકૃત પંચાયત માં પડ્યા વગર તું તારે. છેવટે જ્યારે મહાત્માઓ મળે ત્યારે દરેક મહાત્મામાં શુદ્ધાત્મા જોતો દાદા કૃપા વરસી છે. પોતાપણાની છત્રી બાજુ પર મૂકી તું ભીનો થઈને संभाल निकाल कर ही नाखो संभाल निकाल और क्या आपने बता दिया तो ले लो Happy birthday to you. Happy birthday to your mom. Happy birthday to you. મોટો પીસ આપજો. મોટો પીસ. મોટો દાદા. દાદા મોટો. આખો ચમચો. ભાઈ દાદાને પછી સાથે રહેવાનું છે જો સારું છે
ભગવાનના રસોડે જમવા પધારો. ચાલો હા, ગમે છે. ચાલો